મન શું છે? સંકલ્પ વિકલ્પ કરનાર ફેકલ્ટી છે. બુદ્ધિનું કામ શું છે? એનાલાઇઝ, ઇવેલ્યુએટ, ડિસિઝન મેકિંગ. સો ફાઇનલી એક નિર્ધારિત વિકલ્પ, ઓર યુ કેન યુઝ ધ વર્ડ સંકલ્પ. બુદ્ધિના જે ઓર્ડર્સ છે એને લગભગ નિરર્થક બનાવવાની કોશિશ કરશે મન. વૃત્તિ જાગી મનમાં, સીધું ગો ટુ ધ સેન્સીસ. આ બાજુ જવાનું જ નહીં બુદ્ધિને કન્સલ્ટ કરવા માટે. એટલી પેશન્સ જ નથી મનમાં. ધેર ઇઝ અ કોન્સ્ટન્ટ ટગ ઓફ વોર બિટવીન મન એન્ડ બુદ્ધિ. સો વોટ ડુ યુ ડુ? જ્ઞાનીઓ કહે છે કે બુદ્ધિને તમે વિવેકી બનાવો. ઇટ હેઝ ટુ બી નોલેજેબલ, વાઇઝ એન્ડ એલર્ટ. એન્ડ વોટ ઇઝ ધ સોર્સ ઓફ નોલેજ ફોર ધ બુદ્ધિ? શાસ્ત્ર, સત્પુરુષ એન્ડ યોર ઓન એક્સપિરિયન્સ. બિકોઝ બુદ્ધિ તો બધી ડાઈ શિખામણો આપી દેશે, પણ મન એટલું બધું ઇમ્પલ્સિવ છે કે ઇફ ધ બુદ્ધિ ડઝ નોટ વર્ક ઇન્સ્ટન્ટલી તો બધું પશ્ચાતાપ, સોરીમાં જીવન જશે. ઇટ હેઝ ટુ બી વેરી વેરી ક્લિયર ઇન વોટ ઇટ વોન્ટ્સ. બુદ્ધિ શુડ હેવ ક્લેરિટી, બુદ્ધિ શુડ હેવ કોન્ફિડન્સ, and buddhi should work instantly. So instant જે gratification of સેન્સીસનું જે ટેવ છે મનની, એની સામે ઇન્સ્ટન્ટ એડવાઇસ આપવાની કામ બુદ્ધિનું હોવું જોઈએ. એને જ આપણે કહીએ શાર્પ બુદ્ધિ, સૂક્ષ્મ બુદ્ધિ, શુદ્ધ બુદ્ધિ, વિવેકી બુદ્ધિ. So see the whole Samyak Vidhi, it is so clear કે સત્સંગ કરીને તમારી માન્યતાઓ ચેન્જ કરો, તમારી બુદ્ધિને શાર્પ કરો, એ બુદ્ધિને એલર્ટ રાખો. કોન્ફિડન્ટલી આમ જ કરવું જોઈએ, આમ ન જ કરવું જોઈએ એવી જાતનું તમે instructions up, and see that the buddhi and mind which is synchronization means the buddhi should have the strength to persuade and convince the mind. There has to be beautiful friendship between buddhi and man in the sense કે મન કે ના વાત એકદમ બરાબર છે આ બુદ્ધિની, અને મન કન્વિન્સ થાય. તો આ સમ્યક વિધિ તમે સમજી લો, because you have always tried to tame and train the senses to the extent sometimes you want to fight with your senses, અને એમાં તમે દમિત તો કરી લો છો, but then it becomes perverted, વધારે વિકૃત થઈને નીકળે. So why are you fighting with senses? Don't fight with them. You try to make your buddhi knowledgeable, skillful and alert. Because the vidhi was to train the buddhi, work there. પછી એનો એક હુકમ આવશે અને મન સંભાળી લેશે, ઇન્દ્રિયો બરાબર ચાલશે, રસ્તો ગમે તેવો હશે તો બી વિલ નોટ ફોલ ઇન ધ પિટ. આ જ તમારું તપ છે કે મન આમ કે છે છતાં બુદ્ધિ સ્ટ્રોંગ રહે, અને આ જ તમારી સાધના છે.